હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું અમારી ચેનલ રસોઈનું રહસ્યમાં. આજે આપણે બનાવીશું મેથીની લસણવાળી ભાજી, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી છે. મેથીની ભાજી બનાવવા માટે જોશે અહીં મેં 100 ગ્રામ જેટલી મેથી લીધી છે. તેને મેં સારી રીતે ઝીણી ઝીણી સમારી લીધી છે. 1 નંગ ટમેટું છે, તેને મેં ઝીણું ઝીણું કાપી લીધું છે. લસણની કળી છે, તમારે જેમ યોગ્ય લાગે તેમ એટલું લસણ લઈ શકો છો. જેમ વધારે લસણ હોય તેમ ભાજી આપણી સરસ લાગે છે. 1 વાટકી ચણાનો લોટ છે અને આ આપણા બધા રૂટીન મસાલા છે અને મીઠું છે. ચાલો હવે આપણે શરૂઆત કરીએ. એક આપણે બાઉલ લઈ લીધું છે, તેમાં નાખશું આપણે 4 થી 5 ચમચા જેટલું તેલ. તેલનું પ્રમાણ આપણે ભાજીમાં વધારે લેવાનું છે. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં નાખશું લસણની કળી, અડધી ચમચી જીરું, ચપટી હિંગ અને હળદર. આ કાપેલું ટમેટું. ટમેટાને આપણે સારી રીતે તેલમાં કાતરી લઈએ. ટમેટું થોડુંક નરમ થાય એટલે આપણે નાખશું તેમાં આપણે આ મેથીની ભાજી. હજી આપણે તેને 2 થી 3 મિનિટ માટે રહેવા દઈશું, જેથી આપણી ભાજી સરસ ચડી જાય, કાચી ન રહે. હવે નાખશું આપણે સ્વાદ અનુસાર મીઠું, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 થી 1.5 જેટલી ચમચી જેટલું લાલ મરચું પાવડર. આ મસાલાને આપણે મિક્સ કરી લઈએ. થોડુંક આપણે તેમાં નાખશું પાણી. હવે આપણે ઉકળવા દઈએ 2 મિનિટ માટે. હવે પાણી સરસ ઉકળવા લાગ્યું છે, ઘટ પણ થવા લાગ્યું છે. તેમાં આપણે હવે એડ કરી દઈશું ચણાનો લોટ. તમારે આમાં ખાંડ એડ કરવી હોય થોડી એવી તો તમે ખાંડ પણ એડ કરી શકો છો. ચણાના લોટને આવી રીતે આપણે મિક્સ કરી દઈએ. સરસ લોટ હવે મિક્સ થઈ ગયો છે અને તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈએ. તો આપણી લસણવાળી ભાજી એકદમ તૈયાર છે, જેને તમે ભાખરી, રોટલી કે રોટલા સાથે ખાઈ શકો છો. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા ને આવા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.